गुड आफ्टरनून स्टूडेंट्स, चलो आपणे लास्ट लेक्चर में स्वामा लिटल स्टेप्स 7, 8, 9 करेलू बराबर आपणे स्वामा एनी एक्सरसाइज करेली। तो हवे आपणे टेक्स्टबुक माथी लिटल स्टेप्स 10, 11, 12 समझशू बराबर। लिटल स्टेप्स एटले नाना कदम, 10, 11, 12 एटले के 10, 11, 12 हवे ए समझवानुं छे। चलो ई स्टार्ट करिए। एमां आपणे पहेला आपेलू छे एक्टिविटी 1 बराबर। एक्टिविटी 1 में शूँ कीधेलू है, रीम। रीम एट मैं तमने कीधु, रीम एट शू थे कविता। चलो एम शू करवानु छे, सांभळो दोहराव अने अभिनय करीने गाओ। अपने कविता है ये शू कीधु, आपणे सांभळवानी छे, दोहरावानी एटले रिपीट करवानी अने एक्शन करीने तमारे गावानी छे। ओके चलो हवे जोईए। चलो शू कीधु छे, स्नेप एंड टेप एंड क्लेप बराबर। चलो स्नेप एंड टेप एंड क्लेप, चलो पोएमनुं नाम छे। स्नेप एटले झड़पी, टेप एटले नड, अने क्लेप एटले ताड़ी पाड़ी बराबर। शू कीधुं, स्नेप एंड टेप एंड क्लेप। स्नेप एटले तो झड़पी, टेप एटले नड, अने क्लेप एटले ताड़ी पाड़ी। चलो आटलू समझाणो बधाने, क्लियर? ओके गुड। चलो हवे आपणने शू कीधु छे, पुट योर बुक इन टू योर बेग। क्लियर? पुट योर बुक इन टू योर बेग। चलो पुट एटले मूकवू, पुट એટલે શું થશે? મૂકવું। યોર બુક એટલે તમારી બુક અથવા તો તમારી પુસ્તક। પુટ યોર બુક એટલે તમારી પુસ્તક મૂકો। કેમાં મૂકો? ઇન ટુ યોર બેગ। ચલો ઇન ટુ એટલે ની અંદર, ઇન ટુ એટલે શું થશે? ની અંદર। યોર બેગ એટલે તમારા બેગમાં, તમારી બુક તમારા બેગમાં મૂકો। શું કીધું છે? તમારી બુક તમારા બેગમાં મૂકો। ચાલો આટલું સમજાણું, ક્લિયર? પુટ યોર બુક ઇન ટુ યોર બેગ એટલે કે તમારી બુક તમારા બેગમાં મૂકો। ચલો પુટ યોર બુક ઇન ટુ યોર બેગ એટલે કે તમારી બુક છે એ તમારા બેગમાં મૂકો। ક્લિયર છે? ગુડ। ચાલો ત્યાર પછી પુટ યોર નોટબુક ઇન ટુ યોર બેગ બરાબર। પુટ યોર નોટબુક ઇન ટુ યોર બેગ। ચલો પુટ એટલે શું થશે? મૂકવું। યોર નોટબુક, ચલો નોટબુક એટલે શું? કે તમારી જે નોટ હોય બરાબર, જેમાં તમે લખતા હોય નોટબુક। ઇન ટુ એટલે ની અંદર, યોર બેગ એટલે તમારા બેગમાં, કે તમારી નોટબુક છે એ પણ તમારા બેગમાં મૂકો। પહેલાં બુક કીધું કે તમારી બુક તમારા બેગમાં મૂકો, ત્યાર પછી તમારી નોટબુક તમારા બેગમાં મૂકો। ચલો આટલું સમજાણું બધાને, ક્લિયર? ઓકે ચલો સ્નેપ યોર ફિંગર્સ એન્ડ સ્નેપ સ્નેપ સ્નેપ। ચલો સ્નેપ એટલે ઝડપથી તમારી આંગળી છે એ ઉચકો। સ્નેપ યોર ફિંગર્સ એટલે શું થાય? ઝડપથી તમારી આંગળી ઉચકો। સ્નેપ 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 એટલે 3 વખત એવી રીતે ઝડપથી આંગળી ઊંચી કરવાની છે। ક્લિયર? સ્નેપ યોર ફિંગર્સ એટલે ઝડપથી તમારી આંગળી ઉચકો, સ્નેપ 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 એવી રીતે 3 વખત તમારે શું કરવાનું છે? તમારી આંગળીને ઊંચી કરવાની છે। ચલો આટલું સમજાણું બધાને, ઓકે ગુડ। ચાલો ત્યાર પછી ચલો પહેલાં આટલું રિપીટ કરીએ, પુટ યોર બુક ઇન ટુ યોર બેગ કે તમારી બુક તમારા બેગમાં મૂકો, પુટ યોર નોટબુક ઇન ટુ યોર બેગ તમારી નોટબુક તમારા બેગમાં મૂકો, સ્નેપ યોર ફિંગર્સ એન્ડ સ્નેપ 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 તમારી આંગળી છે એ ઝડપથી ઊંચી કરો, સ્નેપ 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 એટલે 3 વખત એવી રીતે તમારી આંગળી છે એ ઝડપથી ઊંચી કરવાની છે। ચલો આટલું સમજાણું બધાને, ઓકે વેરી ગુડ। ચલો ત્યાર પછી શું કીધું? પુટ ધ ચોક ઓન ધ ટેબલ બરાબર। શું કીધું છે? પુટ ધ ચોક ઓન ધ ટેબલ। ચલો પુટ એટલે મૂકવું, ચોક બરાબર, અમારી ટીચરો પાસે ચોક હોય ને અમે જેનાથી બોર્ડ ઉપર લખીએ ચોક સ્ટિક, ઓન ધ ટેબલ એટલે ટેબલની ઉપર, ચોક છે તે ટેબલની ઉપર મૂકો। ચલો એનો અર્થ શું થશે? પુટ ધ ચોક ઓન ધ ટેબલ કે ચોક છે તે ક્યાં મૂકો? ટેબલની ઉપર। ચલો સમજાણું આટલું, ક્લિયર? ઓકે એટલે શું કીધું? ચોકની સોરી ચોકને તમારે ક્યાં મૂકવાનો છે? ટેબલની ઉપર મૂકવાનો છે। ઓકે ચલો ત્યાર પછી
હેંગ ધ પિક્ચર ઓન ધ વોલ. ચલો હેંગ ધ પિક્ચર, હેંગ એટલે શું થશે? લટકાવવું. હેંગ એટલે લટકાવવું. ધ પિક્ચર એટલે ચિત્ર, બરાબર, અથવા તો ફોટો. હેંગ ધ પિક્ચર ઓન ધ વોલ, દિવાલ ઉપર છે એ પિક્ચરને લટકાવો અથવા તો ચિત્રને લટકાવો. ક્લિયર? દિવાલ ઉપર જે ફોટો છે અથવા તો ચિત્ર છે એને લટકાવો. હેંગ એટલે શું થશે? લટકાવો. ઓકે, સમજાણું બધાને? ચલો ત્યાર પછી કીધું છે ટેપ યોર ફીટ એન્ડ ટેપ ટેપ ટેપ, બરાબર. ચલો ટેપ એટલે નળ થાય, તમારા પગ છે તે તમે નળ નીચે રાખો, બરાબર. તમારા પગ ક્યાં રાખો? તમે નળ નીચે રાખો. ટેપ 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 એવી રીતે ત્રણ વખત કરવાનો, નળ ચાલુ કરીને પગ રાખવાનો ત્રણ વાર, એવી રીતે ટેપને નળ નીચે તમારા પગને રાખવાનો છે. ચલો આટલું સમજાણું બધાને. ઓકે, શું કીધું? પુટ ધ ચોક ઓન ધ ટેબલ, એટલે ચોક છે તે ક્યાં મૂકો? ટેબલની ઉપર મૂકો, બરાબર. શું કીધું? પુટ ધ ચોક ઓન ધ ટેબલ, એટલે કે ચોક છે એને ટેબલની ઉપર મૂકો. ત્યાર પછી હેંગ ધ પિક્ચર ઓન ધ વોલ, બરાબર. ચિત્રને ક્યાં લટકાવો? દિવાલ ઉપર લટકાવો, બરાબર. હેંગ ધ પિક્ચર ઓન ધ વોલ એટલે કે ચિત્રને દિવાલ ઉપર લટકાવો. ત્યાર પછી શું કીધું છે? ટેપ યોર ફીટ, તમારા પગ, ફીટ એટલે પગ, બરાબર. સ્નેપ સ્નેપ એટલે ઝડપી, મેં કીધું ટેપ એટલે નળ, કે તમારા પગ છે એ તમે નળ નીચે રાખો, બરાબર. અને કેવી રીતે? ટેપ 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 એટલે ત્રણ વખત તમારા પગ છે એ નળ નીચે રાખવાના છે. ચલો ઓકે, ક્લિયર, સમજાઈ ગયું? ચલો તો હવે એની નીચે જઈએ. ચાલો શું કીધું? ચાલો ત્યાર પછી ગો એન્ડ સ્ટેન્ડ નિયર ધ ડોર. ચલો ગો એન્ડ સ્ટેન્ડ નિયર ધ ડોર, ચલો ગો એટલે જવું, બરાબર. શું કીધું? ગો એટલે જાઓ, એન્ડ અને સ્ટેન્ડ એટલે ઊભા રહ્યો, બરાબર. જાઓ અને ઊભા રહ્યો. નિયર ધ ડોર, નિયર એટલે બાજુમાં, ડોર એટલે દરવાજો, કે તમે જાઓ અને ક્યાં ઊભા રહ્યો? દરવાજાની બાજુમાં ઊભા રહ્યો. ચલો સમજાણું, શું કીધું છે? તમે જાઓ અને ક્યાં ઊભા રહ્યો? દરવાજાની બાજુમાં ઊભા રહ્યો. ઓકે, એટલે શું કીધું? ગો એન્ડ સ્ટેન્ડ નિયર ધ ડોર, તમે જાઓ અને દરવાજાની બાજુમાં ઊભા રહ્યો. ચલો આટલું સમજાણું બધાને. ઓકે, ચલો ત્યાર પછી શું કીધું છે? ગો એન્ડ સ્ટેન્ડ અંડર ધ ફેન, બરાબર. શું કીધું છે આપણને? ગો એન્ડ સ્ટેન્ડ અંડર ધ ફેન. ચલો ગો એટલે જાઓ, એન્ડ સ્ટેન્ડ એટલે ઊભા રહો, બરાબર. ગો એટલે જાઓ, એન્ડ સ્ટેન્ડ એટલે ઊભા રહો, તમે જાઓ અને ઊભા રહો. ક્યાં? અંડર ધ ફેન. ચલો અંડર એટલે શું થશે? નીચે. તો ફેન એટલે પંખો, બરાબર. ગો એન્ડ સ્ટેન્ડ અંડર ધ ફેન, બરાબર. ચલો શું કીધું છે એમાં? એટલે ગો, ગો એટલે તમે જાઓ, એન્ડ સ્ટેન્ડ એટલે ઊભા રહ્યો. ક્યાં? અંડર ધ ફેન, કે તમે જાઓ અને પંખાની નીચે ઊભા રહો, બરાબર. પહેલાં શું કીધું? કે તમે જાઓ અને દરવાજાની બાજુમાં ઊભા રહ્યો. ત્યાર પછી એમ કીધું, ગો એન્ડ સ્ટેન્ડ અંડર ધ ફેન, તમે જાઓ અને પંખાની નીચે ઊભા રહો. ચલો ત્યાર પછી શું કીધું છે? રાઈઝ યોર હેન્ડ્સ. ચલો રાઈઝ એટલે ઊંચું કરવું, યોર હેન્ડ્સ એટલે તમારા હાથ, તમારા હાથ છે તમે ઊંચા કરો, બરાબર. પંખાની નીચે ઉભરવાનું છે, પછી હાથને ઊંચા કરવાના છે. એન્ડ ક્લેપ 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 એટલે કે તાળી પાડો તાળી પાડો તાળી પાડો. ચલો ક્લેપ એટલે શું થશે? તાળી પાડવી, બરાબર. ચલો એક વખત આટલું રિપીટ કરીએ ત્રણ લીટી. ગો એન્ડ સ્ટેન્ડ નિયર ધ ડોર, જાઓ અને દરવાજાની બાજુમાં ઊભા રહો. ગો એન્ડ સ્ટેન્ડ અંડર ધ ફેન, તમે જાઓ અને પંખાની નીચે ઊભા રહો. ક્લિયર? જાઓ અને પંખાની નીચે ઊભા રહો. ત્યાર પછી કીધું છે, રાઈઝ યોર હેન્ડ્સ એન્ડ ક્લેપ ક્લેપ ક્લેપ, તમારા હાથ ઊંચા કરો, બરાબર. રાઈઝ યોર હેન્ડ્સ એટલે શું થશે? તમારા હાથને ઊંચા કરો. એન્ડ ક્લેપ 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 અને તાળી પાડો તાળી પાડો તાળી પાડો. ઓકે, સમજાણું? તો ચાલો અહીંયા આપણી એક્ટિવિટી 1 જે પોએમ છે તે પૂરી થાય છે. શું નામ હતું? સ્નેપ ટેપ એન્ડ ક્લેપ. ઓકે.
ઓકે ગુડ, ચાલ, થેન્ક યુ.